નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કિશોર ગજેરા YouTube ચેનલ માં આપનું સ્વાગત છે. આપણે અભ્યાસ કરી રહ્યા છીએ રોકડ અંદાજપત્ર અથવા રોકડ બજેટ, એનો દાખલા નંબર છે આ 6. ભગવદ ગીતા કંપની લિમિટેડ ની નીચેની વિગતો ઉપરથી ઓક્ટોબર થી ડિસેમ્બર, એટલે ઓક્ટોબર નવેમ્બર ડિસેમ્બર ત્રણ માસનું 2021 ના સુધીનું 3 માસનું રોકડ બજેટ તૈયાર કરો. તમને માસ વેચાણ આખર સ્ટોક અને કુલ પરોક્ષ ખર્ચા આપ્યા છે. વધારાની માહિતી, પહેલું 1/10/21 ના રોજ બેંક શિલ્લક 1 લાખ હતી, એટલે ઓક્ટોબરમાં શરૂની બાકી 1 લાખથી શરૂઆત કરવાની. બે નંબર બરાબર ધ્યાન આપજો, મૂળ કિંમત ઉપર 33.1% નફો મળે એ રીતે માલ વેચવામાં આવે છે. મૂળ કિંમત પર 33.33% નફો, એટલે આના ઉપરથી તમને મૂળ કિંમત મળે. અને યાદ રાખજો, મૂળ કિંમત એટલે વેચેલ માલની પડતર. ખરીદી રોકડેથી કરવામાં આવે છે, એ વેચેલ માલની પડતરમાં આખરનો સ્ટોક શરૂનો સ્ટોક પ્લસ માઇનસ કરો એટલે ખરીદી મળશે. મિત્રો, આ દાખલાની અંદર સૌથી મહત્વની વસ્તુ એ ખરીદીની ગણતરી છે, ધ્યાન રાખજો. ચોથું, કુલ વેચાણના 40% રોકડ વેચાણ, ઉધાર વેચાણના 50% વેચાણ થયા પછીના મહિનામાં અને બાકીના વેચાણ થયા પછીના બીજા માસમાં મળે છે. એટલે 40% તરફ પછી જે 60% વધ્યા એના 50%, 60%ના 50% એટલે 30% પછીના મહિને અને પાછા 30% પછીના મહિને. 40, 30 અને 30 એમ પહેલા મહિને 40% મળે, બીજા મહિને 30% મળે, ત્રીજા મહિને 30% મળે. 3 મહિનામાં થઈને ઉઘરાણી પૂરી થાય. આ વેચાણમાં લાગુ પડે, આવકમાં લખવાનું. 4 નંબર વેચાણ માટે કરજો. 5, કુલ પરોક્ષ ખર્ચમાં સ્થિર પરોક્ષ ખર્ચ માસિક 10,000 નો સમાવેશ થાય છે. કુલ પરોક્ષ ખર્ચની અંદર સ્થિર ખર્ચા 10,000 છે, જેની ચૂકવણી જે તે માસમાં થાય છે, એટલે દર મહિને 10,000 સ્થિર ખર્ચા જાવકમાં લખી દેવાના. અને ચલિત પરોક્ષ ખર્ચાની ચૂકવણી પછીના માસમાં થાય છે, એટલે કુલ પરોક્ષ ખર્ચમાંથી 10,000 બાદ કરો તો બાકીના ચલિત એ 1 માસ પછી જાવકમાં લખી દેવાના. 6, નવેમ્બરમાં એક જૂનું યંત્ર 60,000માં વેચવામાં આવશે, એટલે જાવકમાં 60,000 નવેમ્બરમાં યંત્રનું વેચાણ, સોરી માફ કરશો, 60,000નું યંત્ર વેચવામાં આવશે. વેચવામાં આવશે એટલે આવક થાય, નવેમ્બરમાં 60,000ની આવક બતાવવાની. 7, નવેમ્બરમાં એક નવું યંત્ર 1 લાખમાં ખરીદવામાં આવશે, જેની ચૂકવણી ડિલિવરી વખતે 80% કરવાની છે અને બાકીની રકમ પછીના માસમાં ચૂકવવાની છે. એટલે 1 લાખના 80% નવેમ્બરમાં અને બાકીના એટલે 20,000 ડિસેમ્બરમાં ચૂકવવાના, એટલે જાવકમાં લખાશે. અને 8, 20,000 ઇન્કમ ટેક્સ નવેમ્બરમાં ચૂકવવાનો છે, એટલે નવેમ્બરમાં જાવકમાં 20,000 ઇન્કમ ટેક્સ. એકદમ સાદો દાખલો છે ખરીદીની ગણતરી સિવાય. સૌપ્રથમ મૂળ કિંમત પર ટકા આપ્યા છે, એટલે આપણો નિયમ છે કે જેના પર ટકા આપે એના બરાબર 100 ધારી લેવા. ધારો કે મૂળ કિંમત 100 હોય, નફો હોય 33.33, 133.33 કહેવાય વેચાણ. હવે આપણી પાસે વેચાણ છે, એટલે વેચાણથી પદ શરૂ કરવાનું કે વેચાણ 133.33 ત્યારે નફો 33.33. જો વેચાણ ઓગસ્ટમાં 1,60,000 હોય તો નફો કેટલો, નફો બાદ કરો ને, વેચાણ માઇનસ નફો બરાબર વેચેલ માલની પડતર મળે. તો 1,60,000 આવે 1,20,000 વેચેલ માલની પડતર, નફો નહીં પણ આપણે અહીંયા મૂળ કિંમત અથવા વેચેલ માલની પડતર પદ મૂકીએ. 133.33 છે વેચેલ માલની પડતર અથવા મૂળ કિંમત, વેચેલ માલની પડતર 100 હોય, 133.33 100 હોય, 1,60,000 કેટલા, તો કે 1,20,000. અથવા નફો કર્યો હોય તો નફો આમાંથી બાદ કરવો પડે પછી આ રકમ મળે. સપ્ટેમ્બર 2 લાખે કેટલા, 2 લાખે રકમ આવશે 1,50,000.
2,40,000 કેટલા ઓક્ટોબર? एक लाख एसी हजार। त्रण लाख वीस हजार एक एकला। बे लाख चालीस हजार। डिसेम्बर बे लाख एसी हजार एक एकला। બે લાખ દસ હજાર અને જાન્યુઆરી ત્રણ લાખે કેટલા? બે લાખ પચીસ હજાર. વેચેલ માલની પડતર, એક સૂત્ર આવે છે જો તમને ખ્યાલ હોય તો, કે વેચેલ માલની પડતર બરાબર શરૂનો સ્ટોક. વેચેલ માલની પડતર બરાબર શરૂનો સ્ટોક प्लस खरीदी माइनस आखर स्टॉक. आ सूत्र में आपने शुं करिए, शरूनो स्टॉक आ बाजू लेले એટલે माइनस થઈ જાય, आखर स्टॉक आ बाजू लेले એટલે प्लस થઈ જાય, बराबर खरीदी એટલે खरीदी મળી જાય. खरीदी શોધવા માટે શું કરવું પડે? જો એક તો પહેલા માસ, હવે આ વેચેલ માલની પડતર. શરૂનો સ્ટોક આ બાજુ આવે એટલે માઇનસ શરૂનો સ્ટોક, આખર સ્ટોક માઇનસ આ બાજુ આવે એટલે પ્લસ આખર સ્ટોક અને બરાબર ખરીદી. આવી કોલમ બને. માસ આપણી પાસે ઓગસ્ટ થી જાન્યુઆરી સુધીના છે એટલે આપણે લખી દઈએ ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી. વેચાણ માલની પડતર આપણી પાસે અહીંયા છે 1,20,000, 1,50,000, 1,80,000, 2,40,000, 2,10,000, 2,25,000. મિત્રો, શરૂનો સ્ટોક કયો? તો કે જે આખર સ્ટોક છે એ પછીના મહિનામાં શરૂનો થાય. દાખલા તરીકે ઓગસ્ટનો 20,000 આખા સ્ટોક છે તો એ સપ્ટેમ્બર માટે શરૂનો સ્ટોક કહેવાય. એટલે ઓગસ્ટમાં શરૂનો સ્ટોક નથી, આખા સ્ટોક પહેલા લખી દઈએ તો ઓગસ્ટમાં આખા સ્ટોક 20,000, 30,000, 50,000, 60,000, 55,000, 50,000. હવે જો સાંભળો, ઓગસ્ટ મહિનાનો આખર સ્ટોક એ સપ્ટેમ્બર માટે શરૂનો સ્ટોક બને 20,000. આ 30,000 સપ્ટેમ્બરનો આખર સ્ટોક એ ઓક્ટોબર માટે શરૂનો સ્ટોક બને. આવી રીતે 20,000, 30,000, 50,000, 60,000, અહીંયા આવશે 50,000, અહીંયા આવશે 60,000 અને અહીંયા આવશે 55,000. ગયા મહિનાનો આખો સ્ટોક, ચાલુ મહિનાનો શરૂનો સ્ટોક. હવે 1,20,000 માઇનસ 10 પ્લસ 20,000 એટલે 1,40,000 ખરીદી કહેવાય. 1,50 માઇનસ 20 પ્લસ 30, 1,60 ખરીદી થઈ. એવી જ રીતે આ શરૂનો સ્ટોક માઇનસ કરતો જવાનો અને આખો સ્ટોક પ્લસ કરતો જવાનો એટલે 2,00,000, 2,50,000. બે લાખ પાંચ હજાર, 2,20,000. આ થઈ ગઈ ખરીદી. અને વળી ખરીદી પાછી રોકડેથી કરવામાં આવે છે. જે આ ત્રણ મહિના છે ઓક્ટોબર નવેમ્બર ડિસેમ્બર, એ ઓક્ટોબર નવેમ્બર ડિસેમ્બરમાં ખરીદી જાવકમાં લખી દેવાની. હવે આ ચેપ્ટર, સોરી આ દાખલો ખૂબ છે, ધ્યાન આપજો. એક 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 દસ એકવીસ ના રોજ પેન્સિલ લખે 1,00,000 એટલે અહીંયા લખાશે 1,00,000. ત્યાર પછી ઉપરનું કોષ્ટક જોઈ લઈએ. વેચાણ રોકડ આવકની અંદર લખીએ, પહેલા રોકડ વેચાણ 40%,
जे महीने जेटलू वेचाण हो एना 40%, ऑक्टोबर में वेचाण से 2,40,000 एना 40% एटले 96,000, नवेम्बर ना 3,20,000 ना 40% एटले 1,28,000 अने 1,12,000। हवे उघराणी बीजा महीने 30%, એટલે ઉધાર વેચાણના 50%, પણ કુલ વેચાણના 30%। ધારો કે સપ્ટેમ્બરમાં 2,00,000 વેચાણ છે, તો એમાં 40% એ રોકડ વેચાણ હશે, બાકીનું 60% ઉધાર હશે। એ 60%ના 30%, એટલે 60%ના 50%, એટલે 2,00,000ના 30% થાય। 2,00,000ના 30% 60,000 અહીંયા મળશે। એવી જ રીતે 2,40,000 ના 30%, 72,000 અને 96,000। અને ત્રીજા મહિને કુલ વેચાણ ના 30%, ફરી વખત સમજો, સપ્ટેમ્બરમાં જેટલું વેચાણ હોય એના સોરી ઓગસ્ટમાં જેટલું વેચાણ હોય એના 40% ઓગસ્ટમાં મળે, એના 30% સપ્ટેમ્બરમાં મળે, અને એના બાકીના 30% ઓક્ટોબરમાં મળે। એટલે 1,60,000ના 30% અહીંયા આવશે 48,000। પછી 2,00,000ના 30% એટલે 60,000, અને બાકીના જે 72,000 છે અહીંયા મળે। તો આવી રીતે ઉઘરાણીના નાણાં મળે। ઉઘરાણી વધીને તમને 4 માસની અંદર મળશે એવું કહે છે, 3 માસમાં મળી જાય છે, પણ વધીને 4 માસ કહે છે। ચલો ખરીદી રોકડેથી કરવામાં આવે છે, 3 નંબર વાત છે, તો ખરીદી રોકડેથી કરવામાં આવે છે। રોકડ જવાબની અંદર લખીએ રોકડ ખરીદી, ઓક્ટોબર નવેમ્બર ડિસેમ્બર, ઓક્ટોબર 2,00,000 2,50,000 2,05,000 પરોક્ષ ખર્ચાની વાત કરીએ તો પરોક્ષ ખર્ચામાં 10,000 સ્થિર પરોક્ષ ખર્ચા છે। સ્થિર પરોક્ષ ખર્ચા દર મહિને 10,000, અને બાકીના ચલિત છે જે 1 માસ પછી ચૂકવાય છે, એટલે અહીંયા લખીએ ચલિત પરોક્ષ ખર્ચા 30,000 એમાંથી 10,000 સ્થિર બાદ કરો એટલે 20,000 છે એ ઓક્ટોબરમાં ચૂકવાય, એટલે અહીંયા આવશે 20,000। એવી જ રીતે બીજા મહિને 40,000 છે એમાંથી 10,000 બાદ કરો એટલે 30,000 અહીંયા ચૂકવાય, અને ત્રીજા મહિને 36માંથી 10 બાદ કરો એટલે 26,000 એ આ મહિને ચૂકવાય। છ નંબર, નવેમ્બરમાં એક જૂનું યંત્ર 60,000માં વેચવામાં આવશે, વેચે એટલે રોકડ આવે, એટલે નવેમ્બરમાં 60,000 યંત્રનું વેચાણ। પછી નવેમ્બરમાં પાછું નવું યંત્ર 1,00,000માં ખરીદવામાં આવશે, એટલે અહીંયા યંત્રની ખરીદી, ખરીદી કરો એટલે રોકડ જાય। નવેમ્બરમાં 80% ચૂકવવાના, 80,000 1,00,000ના, અને ડિસેમ્બરમાં 20,000, અને 20,000 ઇન્કમ ટેક્સ નવેમ્બરમાં ચૂકવવામાં આવશે, એટલે અહીંયા 20,000 માં જાવકમાં ઇન્કમ ટેક્સ। બસ હવે તમે કુલ રોકડ જાવકનો સરવાળો કરી શકો, કુલ રોકડ જાવક આ 3 રકમનો સરવાળો આવે 2,30,000, આ 4-5 રકમનો સરવાળો આવે 3,90,000, અને આ 4 રકમનો સરવાળો આવે 2,61,000। પરંતુ રોકડ આવકનો સરવાળો એક સાથે ન કરી શકાય, જેમ રોકડ શિલ્લક શરૂઆતની મળતી જાય આને કહેવાય કુલ રોકડ આવક। રોકડ આવકમાંથી રોકડ જાવક બાદ કરો એટલે આખરની રોકડ શિલ્લક, અને રોકડ શિલ્લક કયો કે બેંક શિલ્લક કયો બંને એક જ। તો
कुल रोकड़ आवक नो सरवाळो थाय 3,04,000, એમાંથી બાદ કરો 2,30,000, એટલે 74,000 આખરની બાકી મળે ઓક્ટોબર માસમાં. આ 74,000 નવેમ્બરની શરૂની બાકી કહેવાય. 74 પ્લસ 4 રકમ એટલે 3,94,000, 3,94 માઇનસ 3,90 એટલે 4,000, એ આ મહિનાની ડિસેમ્બરની શરૂની બાકી થઈ ગઈ. ડિસેમ્બરનો સરવાળો થાય 2,84,000, એમાંથી 2,61,000 બાદ કરો એટલે 23,000. તો મિત્રો, આ દાખલાની અંદર સૌથી મહત્વની કોઈ ગણતરી હોય તો અહીંયા ખરીદીની ગણતરી હતી. થેન્ક યુ ફ્રેન્ડ્સ.